હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 5મી માર્ચના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. આ ઉપરાંત આપણી સ્ટાર એજ્યુકેશનની એપ્લિકેશન હવે પ્લે સ્ટોરમાં આવી ગઈ છે. માત્ર પ્લે સ્ટોરમાં જઈ સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક છાટબાર લખશો એટલે તમને આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન મળી જશે. આ પ્રકારનો જે આપણો લોગો છે એ જ આપણે એપ્લિકેશનમાં પણ રાખેલો છે, તો તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો. ઉપરાંત ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશનની લિંક આપી છે, તો ત્યાંથી પણ તમે ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી શકો છો. અને આપણી એપ્લિકેશનમાં જે આપણે સૌથી પહેલો જે કોર્સ લોન્ચ કરેલો છે, બરાબર, એ ડેઇલી કરંટ અફેર અને જનરલ નોલેજનો છે, બરાબર. અને આ કોર્સ છે એની પ્રાઇસ અત્યારે 599 રૂપિયા છે, પણ આ પ્રાઇસ વેલિડ રહેશે 10 માર્ચ સુધી. 10 માર્ચ પછી છે આ કોર્સની પ્રાઇસ છે એ 999 રૂપિયા થઈ જશે. અને જો તમે અત્યારે 10 માર્ચ સુધીમાં લેશો તો તમને અહીંયા જેટલા પણ વિષય આપેલા છે, બરાબર, એ વિષય છે એકદમ ફ્રી ઓફ કોસ્ટ મળી જશે. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. 5મી માર્ચના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જાહેર થયેલા એક રિપોર્ટ પ્રમાણે છે સૌથી વધુ બિલિયનર ધરાવતા વ્યક્તિઓમાં ભારત કેટલામાં ક્રમ પર છે? તો એક રિપોર્ટ હાલમાં પબ્લિશ થયો છે સૌથી વધુ બિલિયનર ધરાવતા વ્યક્તિઓ વિશે, તો એમાં ભારત છે ત્રીજા ક્રમ પર છે. તો ઓપ્શન સી આપણો આન્સર થાય છે. હાલમાં જ આ જે રિપોર્ટ છે એ જાહેર કરવામાં આવેલો છે નાઇટ ફ્રેન્ક નામની સંસ્થા દ્વારા. અને રિપોર્ટનું ટાઇટલ શું હતું? રિપોર્ટનું શીર્ષક કંઈક આવું હતું કે બિલિયનર્સ પોપ્યુલેશન ગ્લોબલી ઇન 2021. તો આ રિપોર્ટનું ટાઇટલ હતું અને નાઇટ ફ્રેન્ક નામની કંપની આ રિપોર્ટ છે પબ્લિશ કરેલો. રેન્કિંગમાં ભારતનો ક્રમ ત્રીજો છે. પહેલા ક્રમ ઉપર અમેરિકા છે અને બીજા ક્રમ ઉપર ચીન છે. જર્મની આ રેન્કિંગમાં ચોથા ક્રમ ઉપર છે. તો એટલે આ બસ પહેલો બીજો ત્રીજો યાદ રાખશો તો પણ ચાલશે. પહેલા ક્રમ પર અમેરિકા, બીજા ક્રમ પર ચીન અને ત્રીજા ક્રમ પર આપણો દેશ ભારત છે. એના પછી છે નેક્સ્ટ ક્વેશ્ચન. નેશનલ સેફ્ટી ડે ની ઉજવણી ક્યારે થઈ હતી? આ નેશનલ સેફ્ટી ડે છે દર વર્ષે 4મી માર્ચે ઉજવાય છે. તો આન્સર આવશે 4 માર્ચ. 4 માર્ચના રોજ છે નેશનલ સેફ્ટી ડે ની ઉજવણી કરવામાં આવેલી હતી. શા માટે આપણે નેશનલ સેફ્ટી ડે 4 માર્ચે ઉજવીએ છીએ? તો કે નેશનલ સેફ્ટી કાઉન્સિલ છે, બરાબર, એની સ્થાપના 4 માર્ચ 1966ના રોજ થયેલી હતી. તો એની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. અને સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો 1972માં. નેશનલ સેફ્ટી ડે માટે થીમ પણ રાખવામાં આવી છે નર્ચર યંગ માઇન્ડ્સ, ડેવલપ સેફ્ટી કલ્ચર. એટલે કે એનું ગુજરાતી કરીએ તો કંઈક એવું થાય, યુવાન દિમાગનું સંવર્ધન કરો, સલામતી સંસ્કૃતિનો વિકાસ કરો. તો આ એનું ગુજરાતી કરો તો કંઈક આવું થાય, બરાબર. તો હાલમાં જ નેશનલ સેફ્ટી ડેની ઉજવણી 4 માર્ચના રોજ કરવામાં 4 માર્ચ 1966 નેશનલ સેફ્ટી કાઉન્સિલ, બરાબર, એનો સ્થાપના દિવસ હતો. અને આ સૌથી પહેલી વખત 1972માં ઉજવાયેલો. એના પછી રાષ્ટ્રીય સુરક્ષા દિવસ ક્યારે ઉજવાયેલો? તો હાલમાં જ છે રાષ્ટ્રીય સુરક્ષા દિવસ, જેને અંગ્રેજીમાં નેશનલ સિક્યોરિટી ડે કહેવાય. નેશનલ સિક્યોરિટી ડે. જો સેફ્ટી ડે, સિક્યોરિટી ડે, બરાબર, બંને 4 માર્ચે જ ઉજવાય છે. અને આન્સર આવશે ઓપ્શન એ 4 માર્ચ. પણ છે બંને અલગ. નેશનલ સિક્યોરિટી ડે અલગ છે અને નેશનલ સેફ્ટી ડે અલગ છે, પણ બંને છે 4 માર્ચે જ ઉજવાય છે. આ ખાસ યાદ રાખજો. હાલમાં જ નેશનલ સિક્યોરિટી ડે અથવા તો રાષ્ટ્રીય સુરક્ષા દિવસ એની ઉજવણી 4 માર્ચના રોજ કરવામાં આવી હતી. અને રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહ છે, બરાબર, એ પણ 4 માર્ચથી શરૂ થાય છે. અને આ રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહ 4 માર્ચથી 10 માર્ચ સુધી ઉજવાતું હોય છે. તો આ બધું ખાસ યાદ રાખજો, પરીક્ષા માટે બહુ ઉપયોગી છે. અહીંથી ક્વેશ્ચન આવે છે, પાસ્ટમાં આવેલા છે ને આગળ પણ આવશે, બરાબર. અને શા માટે આપણે આ રાષ્ટ્રીય સુરક્ષા દિવસ ઉજવીએ છીએ? તો ભારતીય સુરક્ષા દળો છે એમને સન્માનિત કરવા માટે આપણે આ દિવસ 1972 થી આ દિવસ પણ ત્યારથી જ આપણે ઉજવીએ છીએ. ત્યારબાદ રાષ્ટ્રીય સુરક્ષા પરિષદ એટલે કે નેશનલ સિક્યુરિટી કાઉન્સિલ, અહીંયા એનએસસી એટલે કે નેશનલ સિક્યુરિટી કાઉન્સિલ. ઓમાં શું હતું? નેશનલ સેફ્ટી કાઉન્સિલ હતું. અહીંયા નેશનલ સિક્યુરિટી કાઉન્સિલ છે. આની સ્થાપના 19 નવેમ્બર 1998ના રોજ થયેલી. અને નેશનલ સિક્યુરિટી કાઉન્સિલ એના વડા અત્યારે કોણ છે? અજીત ડોભાલ. અજીત ડોભાલ. અજીત ડોભાલ આપણા રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર પણ છે, તો એ પણ યાદ રાખજો. હાલમાં જ છે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર થઈ. એમાં ભારત કેટલામાં ક્રમ પર છે?
સસ્ટેનેબલ ડેવલપમેન્ટ રેન્કિંગમાં ભારત 120મા ક્રમ ઉપર છે, તો આન્સર આવશે 120. હાલમાં જ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર થઈ ગઈ અને આ રેન્કિંગમાં ભારત 60.07ના સ્કોર સાથે 120મા ક્રમ ઉપર છે. ગયા વર્ષે ભારત છે 117મા ક્રમ ઉપર હતું અને આ વર્ષે ભારત છે એ 120મા ક્રમ ઉપર છે. તો 3 પોઈન્ટ છે ભારત ડાઉન ગયું છે અને પહેલા ક્રમ ઉપર આમાં ફિનલેન્ડને સ્થાન મળેલું છે, બીજા ક્રમ ઉપર સ્વીડન છે, ત્રીજા ક્રમ ઉપર ડેનમાર્ક છે. આ ટોપ 3 દેશો પણ આપણે યાદ રાખીશું. બાકી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ઇન્ડેક્સની વાત થાય છે તો આપણે સંયુક્ત રાષ્ટ્રના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ એની સંખ્યા યાદ રાખીશું 17. ઓકે, અને જે લોકો જીપીએસસીની તૈયારી કરે છે એમના માટે આ ગોલના નામ પણ ખબર હોવા જરૂરી છે. તો એના નામ છે હું તમને આની જે ઈ મેગેઝિન હશે એમાં એડ કરી દઈશ. તો એ લોકો જે લોકો જીપીએસસીની તૈયારી કરે છે એ લોકો નામ પણ રિફર કરી લેજો. 17 ગોલના નામ હું તમને પીડીએફ ની અંદર છે ઈ મેગેઝિનમાં એડ કરી દઈશ. ઓકે, ચાલો એના પછી આગળ જઈએ. હાલમાં જ છે હેરટ ફેસ્ટિવલની ઉજવણી કયા રાજ્ય ખાતે કરવામાં આવેલી હતી? હેરટ ફેસ્ટિવલ છે એ ઉજવાયેલો હતો જમ્મુ અને કાશ્મીરમાં. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ હેરટ ફેસ્ટિવલની ઉજવણી જમ્મુ કાશ્મીર ખાતે કરવામાં આવેલી છે. જોઈ શકો છો આ ટાઈપનો હેરટ ફેસ્ટિવલના દ્રશ્ય છે, ઇમેજ છે તમારી સામે મૂકેલી છે. જેમ આપણે ગુજરાતમાં શિવરાત્રી ઉજવીએ છીએ, સિમિલરલી આ જમ્મુ કાશ્મીરમાં સેમ શિવરાત્રીનો જ એક તહેવાર છે. શિવરાત્રીના દિવસે જ ઉજવાય છે અને એને ત્યાં લોકો છે આ શિવરાત્રીને નામ આપે છે નાઇટ ઓફ હેરા. નાઇટ ઓફ હેરા, હેરાનો અર્થ અહીંયા શિવ એવો જ થાય છે. તો એક પ્રકારનો શિવરાત્રીનો જ તહેવાર લઈ લ્યો. ત્યાં જમ્મુ કાશ્મીરમાં નાઇટ ઓફ હેરાના નામથી ઉજવાય છે અને અથવા તો આ ફેસ્ટિવલ છે ને હેરટ ફેસ્ટિવલ પણ કહે છે. બરાબર, તો આ જમ્મુ કાશ્મીરમાં ઉજવાય છે અને ભગવાન શિવનો તહેવાર છે. બાકી જમ્મુ કાશ્મીરના બીજા અમુક તહેવારો યાદ રાખીએ આપણે, જેમ કે હેમિસ ફેસ્ટિવલ છે એ પણ જમ્મુ કાશ્મીરમાં ઉજવાયેલો હતો. કંચોટ ફેસ્ટિવલ એ પણ ઉજવાઈ ગયો. તુલિપ ફેસ્ટિવલ ઉજવાઈ ગયો જમ્મુ કાશ્મીરમાં. પછી હરનવમી હોય છે અને બહુ મેળો, આ બંને પણ જમ્મુ કાશ્મીરના છે. આ બધા તહેવારો જમ્મુ કાશ્મીરના છે એ પણ યાદ રાખજો. ચાલો એના પછી હવે ક્વિક ન્યૂઝની ચર્ચા કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે આજના ક્વિક ન્યૂઝમાં. હાલમાં જ છે વિસ્તારની દ્રષ્ટિએ ભારત છે વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં કેટલું સ્થાન ધરાવે છે? તો વિસ્તારની દ્રષ્ટિએ ભારતનું વિશ્વમાં સ્થાન છે 7મું. અને વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વનો સૌથી મોટો દેશ કયો એવું પૂછે તો રશિયા. આ બંને જીકેના સંદર્ભમાં ખાસ યાદ રાખજો. અને રશિયા હમણાં ચર્ચામાં છે, થોડુંક એમના વિશે પણ પોઈન્ટ ખબર હોવા જરૂરી છે આપણને. ત્યારબાદ આગળ જશું. તાજેતરમાં ભારતના કયા મંત્રાલય દ્વારા છે સ્ટ્રીટ મનોરક્ષા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવેલું છે? તો ભારતના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા છે આ સ્ટ્રીટ મનોરક્ષા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવેલો છે, જેના મંત્રી કોણ છે? સ્મૃતિ ઈરાની છે. પ્રસિદ્ધ ક્રિકેટ ખેલાડી શેન વોનનું નિધન થઈ ગયું છે. તેઓ કયા દેશના ખેલાડી હતા? તો શેન વોન છે એ ઓસ્ટ્રેલિયાના ખેલાડી હતા. તો આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. અહીંયા એમના વિશે છે હું તમને એક બે અગત્યના પોઈન્ટ કહું જે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના છે. ઘણા લોકો અહીંયા પણ તમને પીએચડી કરાવશે, પણ જેટલું અગત્યનું છે એટલું જ આપણે કરવું જોઈએ. ખોટું વધારે પડતું કરવા જશો તો તમને કશું યાદ રહેવાનું છે નહીં. એટલે જે બેસ્ટ પોઈન્ટ છે જેમાંથી ક્વેશ્ચન આવી શકે, બરાબર, એ હું અહીંયા તમારી સામે મૂકું છું. તો અહીંયા શેન વોનનું હાલમાં જ નિધન થઈ ગયું છે. એ ઓસ્ટ્રેલિયાના ખેલાડી હતા, એ આપણે યાદ રાખવું પડે. ત્યારબાદ બીજું એક એમના વિશે એ યાદ રાખજો કે આઈસીસી હોલ ઓફ ફેમ એમાં એમને 2013માં સ્થાન મળેલું. આઈસીસી હોલ ઓફ ફેમમાં એમનો સમાવેશ ક્યારે થયેલો? 2013માં. ઓકે, અને જે સૌથી પહેલી આઈપીએલ નું સંસ્કરણ આપણે ભારતમાં થયેલું હતું, સૌથી પહેલી આઈપીએલ એનું સંસ્કરણ આપણે જ્યારે ભારતમાં થયેલું હતું, તો એમાં રાજસ્થાન રોયલ જે છે એના કેપ્ટન હતા. અને તમને ખબર હોય તો આ સૌથી પહેલી આઈપીએલ 2008માં થઈ હતી, બરાબર, અને એમાં વિજેતા કોણ બન્યું હતું? રાજસ્થાન રોયલ વિજેતા બની હતી, બરાબર. આ બધું યાદ રાખજો. આ એમના વિશે અગત્યના પોઈન્ટ છે, જ્યાંથી ક્વેશ્ચન આવવાની સંભાવના મેક્સિમમ છે. ચાલો એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યની સરકાર છે એને ઊંટ સંરક્ષણ અને વિકાસ નીતિ જાહેર કરી છે? ઊંટ સંરક્ષણ અને વિકાસ નીતિ છે એ જાહેર કરી છે રાજસ્થાનની સરકારે. તો આન્સર આવશે રાજસ્થાન. હાલમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓસિન ટેકનોલોજી અને ભારતના કયા આઈઆઈટી સાથે મળી ને ઓસિન
2022 કોન્ફરન્સ એન્ડ એક્સપોઝિશન એનું આયોજન કરેલું. તો એમણે આઈઆઈટી મદ્રાસ સાથે મળીને આ કાર્યક્રમ અથવા તો કોન્ફરન્સનું આયોજન કરેલું. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા એમણે કયા સ્થળેથી સાગર પરિક્રમા છે એનું ઉદ્ઘાટન કરેલું? આ સાગર પરિક્રમાનું ઉદ્ઘાટન ગુજરાતના કચ્છ જિલ્લાના માંડવી ખાતેથી કરેલું. અને આ સાગર પરિક્રમાનો અંત ક્યાં થશે? સાગર પરિક્રમાનો અંત થશે પોરબંદર ખાતે. તો અહીંથી ત્રણેક ક્વેશ્ચન આવે, બરાબર. એક તો એવો પ્રશ્ન પૂછાય કે આ સાગર પરિક્રમાનું ઉદ્ઘાટન કોણે કરેલું, તો એ મેં ક્વેશ્ચનમાં જ ઇન્ક્લુડ કરી દીધું કે ભાઈ પરસોત્તમ રૂપાલા છે, બરાબર, એમણે આનું ઉદ્ઘાટન કરેલું છે. કયા સ્થળેથી કરેલું? કચ્છના માંડવી ખાતેથી, બરાબર. અને આ સાગર પરિક્રમા છે એની શરૂઆત ત્યાંથી થઈ, અંત ક્યાં થવાનો? પોરબંદર ખાતે, બરાબર. તો આટલું આમાં ખાલી ક્વિક ન્યૂઝ છે, પણ આમાં ઘણી બધી માહિતી કવર થતી હોય છે, તો એ તમને ખબર પડવી જોઈએ. તો વિડીયો અહીંયા હું આજનો સમાપ્ત કરું છું. અને સાથે સાથે છે, હવે ધીમે ધીમે જેમ આપણો કોર્સ તૈયાર થતો જશે એમ હવે પ્રાઇસ છે કોર્સની વધતી જશે, બરાબર. અત્યારે ભારતનું બંધારણ છે ઓલમોસ્ટ કમ્પ્લીટ છે, ખાલી ટેસ્ટ સિરીઝ છે એડ કરવાની છે. વિડીયો લેક્ચર બધા કમ્પ્લીટ અપલોડ થઈ ચૂકેલા છે ભારતના બંધારણની લેક્ચર સિરીઝની અંદર. આ ઉપરાંત કરંટ અફેરનો કોર્સ પણ રેડી છે. છેલ્લા 6 થી 7 મહિનાના 6 થી 8 મહિનાના કરંટ અફેરના વિડીયો અપલોડ થઈ ચૂકેલા છે. અને સાથે સાથે છેલ્લા 1 વર્ષની ઈ મેગેઝિનની પીડીએફ પણ અપલોડ થઈ ચૂકી છે, બરાબર. અને જે ટેસ્ટ છે કરંટ અફેરની એ આપણે ફેબ્રુઆરી મહિનાથી ચાલુ કરેલી છે. તો ડેઈલી કરંટ અફેરની સાથે તમે ડેઈલી જેટલા પણ આપણે કરંટ અફેરનો અભ્યાસ કરીએ છીએ એની ટેસ્ટ પણ આપી શકો છો. એ ફેબ્રુઆરી મહિનાથી આપણે ચાલુ કરેલી છે. તો ફેબ્રુઆરી મહિનાથી તમે જેટલા પણ ડેઈલી કરંટ અફેરના વિડીયો છે એની સાથે સાથે તમને ટેસ્ટનો પણ ઓપ્શન દેખાશે જો તમે કોર્સ ખરીદેલો હશે તો આપણી એપ્લિકેશનમાં, બરાબર. તો ધીમે ધીમે હવે પ્રાઇસ વધતી જશે અને જેમ જેમ કોર્સ તૈયાર થતું જશે, કન્ટેન્ટ તૈયાર થતું જશે, એમ આપણે ભાવ વધારતા જશું. તો જેમને પણ અત્યારે વહેલી તકે લેવું છે, અત્યારે સાવ મિનિમમ પ્રાઇસ ઉપર લખેલું છે 599 રૂપિયામાં. અત્યારે હું તમને જેટલા પણ સબ્જેક્ટ આવે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા, બરાબર, ટાર્ગેટ એવો છે મારો 6 મહિનામાં હું આખો કોર્સ કમ્પ્લીટ કરાવી દઈશ, બરાબર. તો અત્યારે તમને સાવ મિનિમમ પ્રાઇસ ઉપર આપું છું કે તમે મારા ઉપર ટ્રસ્ટ રાખો છો એટલો, તો તમને 599 રૂપિયામાં આખો કોર્સ મળે છે, બરાબર. જેટલા પણ વિષયો પરીક્ષા માટે ઉપયોગી છે બધા જ વિષયો 599 રૂપિયામાં એડ કરી દઉં છું, બરાબર. હવે કમ્પ્યુટર છે આવનારા 10 તારીખ સુધીમાં, અત્યારે 10 તારીખ સુધી આ ઓફર ચાલે છે. 10 તારીખ સુધીમાં કમ્પ્યુટર પણ ઓલમોસ્ટ રેડી થઈ જશે. અત્યારે 4-5 લેક્ચર તો ઓલરેડી અપલોડ થઈ ચૂક્યા છે. સાથે સાથે જનરલ નોલેજ પણ પેરેલલ ચાલે જ છે. જનરલ નોલેજના પણ વિડીયો જોશો ત્યારે તમને ખબર પડશે કે હું જેવું તેવું જનરલ નોલેજ નથી કરાવતો, બરાબર. એકદમ પરીક્ષાની દ્રષ્ટિએ બેસ્ટ કન્ટેન્ટ હોય એવું કન્ટેન્ટ તમારી માટે લાવું છું. તો થોડાક ડેમો લેક્ચર પણ મૂકેલા છે. આઈ હોપ કે તમે ડેમો લેક્ચર જુઓ, બરાબર, અને પછી તમે કોર્સ પરચેસ કરો. તો મળશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.